ઉચ્ચતર માધ્યમિક શાળા તરફથી હું ભરત પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, અગાઉ આપણે પ્રકરણ 1, પ્રકરણ 2 અને વિજ્ઞાનના પ્રશ્નપત્રના પરિમિતિની ચર્ચા કરી, તમને ગમી હશે। આજે આપણે જીવ વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 6 જૈવિક ક્રિયાઓમાં મનુષ્યના પાચન તંત્રનો અભ્યાસ કરવાના છે। મિત્રો, આ પ્રશ્ન બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે આ પ્રશ્ન પરીક્ષામાં વારંવાર પૂછાય છે અને વિવિધ રીતે પૂછાય છે। દાખલા તરીકે, મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી તેનું વર્ણન કરો, અથવા મનુષ્યનો પાચન ક્રિયા વર્ણન, અથવા મનુષ્યના પાચન તંત્રમાં આવેલી સહાયક પાચન ગ્રંથિઓ અને તેના કાર્યો। મિત્રો, આપણે મનુષ્યના પાચન તંત્રને વ્યવસ્થિત રીતે સમજી લીધું હશે તો આ બધા જ પ્રશ્નોનો ઉત્તર આપણે સરળતાથી લખી શકીશું। તો આજે આપણે મનુષ્યના પાચન તંત્રને ખૂબ જ વ્યવસ્થિત રીતે સમજી લઈએ। મનુષ્યનું પાચન તંત્ર પાચનનળી અને સહાયક પાચન ગ્રંથિઓનું બનેલું હોય છે। મનુષ્યના પાચન અંગોમાં મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું મુખ્ય હોય છે। હવે આપણે મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ જોઈશું, જેમાં આપણને મનુષ્યના પાચન તંત્રના વિવિધ અંગો સ્પષ્ટ રીતે દેખાય છે। મિત્રો, અહીંયા મનુષ્યના પાચન તંત્રની અંદર તમને મુખ, મુખગુહા, અન્નનળી, જઠર, યકૃત, પક્વાશય, સ્વાદુપિંડ, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર સ્પષ્ટ રીતે જોવા મળે છે। મિત્રો, આપણે હાથ વડે ખોરાકને મોંમાં દાખલ કરીએ છીએ। ખોરાક મોંમાં દાખલ થાય એ તરત જ ખોરાકના પાચનની શરૂઆત થઈ જાય છે। મુખગુહામાં દાંત, જીભ અને લાળ ગ્રંથિઓ હોય છે। દાંત અને દાઢ દ્વારા ખોરાક કપાય છે, ચવાય છે અને દળાય છે। આ વખતે લાળ ગ્રંથિઓમાંથી લાળ રસનો સ્રાવ થાય છે, જે ખોરાક સાથે ભળે છે અને ખોરાકને ભીનો અને પોચો બનાવે છે। લાળ રસમાં એમાઇલોજ નામનું ઉત્સેચક હોય છે, જે ખોરાકમાં રહેલા સ્ટાર્ચનું પાચન કરે છે। ખોરાક મોંમાં થોડો સમય રહેતો હોવાથી ખોરાકનું અપૂર્ણ પાચન થાય છે। હવે આ અર્ધપાચિત ખોરાક અન્નનળી દ્વારા જઠરમાં જાય છે। જઠરમાં ખોરાક દાખલ થતાની સાથે જ જઠર ગ્રંથિઓ ઉત્તેજિત થાય છે અને જઠર રસનો સ્ત્રાવ થાય છે। જઠર રસમાં મધ HCl, પેપ્સિનોજન ઉત્સેચક અને શ્લેષ્મ હોય છે। શ્લેષ્મના સ્ત્રાવથી જઠરની દિવાલનું મધ HCl અને પેપ્સિનથી રક્ષણ થાય છે। મધ HCl જઠરમાં એસિડિક માધ્યમ પૂરું પાડે છે અને ખોરાક સાથે આવેલા બેક્ટેરિયાનો નાશ કરે છે। એસિડિક માધ્યમમાં ઉત્સેચક પેપ્સિન સક્રિય બને છે અને ખોરાકમાંના પ્રોટીનનું અપૂર્ણ પાચન કરી તેનું નાના નાના અણુઓમાં રૂપાંતર કરે છે। આમ પ્રોટીનના પાચનની શરૂઆત જઠરથી થાય છે। મિત્રો, હવે અર્ધપાચિત ખોરાક જઠરમાંથી નાના આંતરડામાં આવે છે। જઠરમાંથી આગળ વહન પામતા ખોરાકનું નિયંત્રણ મૂત્રિકા સ્નાયુ કરે છે। નાનું આંતરડું પાચન નળીનો સૌથી મોટો ભાગ છે। પુખ્ત મનુષ્યમાં તે લગભગ 6.5 મીટર લાંબુ હોય છે। નાના આંતરડાની લંબાઈ જુદા જુદા પ્રાણીઓમાં જુદી જુદી હોય છે, જેનો આધાર
કે કયા પ્રકારનો ખોરાક ખાય છે તેની ઉપર રહેલો છે. તૃણાહારી પ્રાણીઓ ઘાસ ખાય છે, તેથી તેમને નાના આંતરડાની જરૂર હોય છે, જેથી ઘાસમાં રહેલા સેલ્યુલોઝનું સંપૂર્ણ પાચન કરી શકાય. માંસનું પાચન સહેલાઈથી થાય છે, તેથી માંસાહારી પ્રાણીઓમાં નાનું આંતરડું ટૂંકું હોય છે. મનુષ્યના નાના આંતરડામાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન થાય છે. નાનું આંતરડું યકૃત અને સ્વાદુપિંડનો સ્ત્રાવ ગ્રહણ કરે છે, એટલે કે નાના આંતરડાની અંદર યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવ નાના આંતરડામાં આવે છે. યકૃત પિત્તરસનો સ્ત્રાવ કરે છે, જે લીલાશ પડતા પીળા રંગનું હોય છે અને આલ્કલાઇન એટલે કે બેઝિક પ્રવાહી છે, જેનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. પિત્તરસ પિત્ત ક્ષારો ધરાવે છે, જે જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલાઇનમાં ફેરવે છે. આથી સ્વાદુપિંડના ઉત્સેચકો ખોરાક પર ક્રિયા કરી શકે. પિત્ત ક્ષારો ખોરાકમાં રહેલી ચરબીનું વિઘટન કરી તેને નાના ગોળકોમાં ફેરવે છે, જેથી ઉત્સેચકો ક્રિયા કરી પાચન સહેલાઈથી કરી શકે. સ્વાદુપિંડ સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે, જે એમાઇલેઝ, ટ્રિપ્સિન અને લાઇપેઝ જેવા ઉત્સેચકો ધરાવે છે. ઉત્સેચક એમાઇલેઝ સ્ટાર્ચનું પાચન કરે છે, ટ્રિપ્સિન પ્રોટીનનું પાચન કરે છે અને લાઇપેઝ ચરબીનું પાચન કરે છે. હવે નાના આંતરડાની દિવાલોમાં રહેલી ગ્રંથિઓ આંત્રરસનો સ્ત્રાવ કરે છે. આંત્રરસના વિવિધ ઉત્સેચકો કાર્બોહાઇડ્રેટ્સનું ગ્લુકોઝમાં, પ્રોટીનનું એમિનો એસિડમાં અને ચરબીનું ફેટી એસિડ કે ગ્લિસરોલમાં સંપૂર્ણ પાચન કરે છે. પાચન સંપૂર્ણ થયા બાદ પાચિત ખોરાકના શોષણ માટેનું મુખ્ય સ્થાન નાનું આંતરડું છે. નાના આંતરડાની દિવાલમાં લાખોની સંખ્યામાં નાના આંગળી જેવા પ્રવર્તો જોવા મળે છે, જેને રસાંગુરો કહે છે. આની મદદથી પાચિત ખોરાકનું ઝડપથી શોષણ થાય છે. નાના આંતરડાની દિવાલ દ્વારા શોષિત પાચિત ખોરાક રુધિરમાં ભળે છે. રુધિર પાચિત ખોરાકનું શરીરના બધા ભાગોમાં વહન કરે છે, જ્યાં તે કોષના ભાગમાં ભળી જાય છે. આ ભળી ગયેલા ખોરાકનો ઉપયોગ બધા જ કોષો દ્વારા થાય છે. તેનો ઉપયોગ શક્તિ મેળવવામાં, વૃદ્ધિમાં અને સમારકામમાં થાય છે. હવે અપાચિત ખોરાક નાના આંતરડામાંથી મોટા ઓરડામાં જાય છે, જો અપાચિત ખોરાકમાં રહેલા પાણીનું શોષણ થાય છે. હવે અપાચિત ખોરાક મધ અંશે ઘન સ્વરૂપમાં ફેરવાય છે, જેનો મળ દ્વાર દ્વારા શરીરની બહાર નિકાલ થાય છે. આમ નકામા પદાર્થો મળ અથવા જાડા સ્વરૂપે શરીરની બહાર ફેંકાય છે, જેનું નિયંત્રણ મળ છિદ્રના મુદ્રિકા સ્નાયુ દ્વારા થાય છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે અને આ પાચન તંત્રનો એક વિડીયો આપણે જોયું. Human beings take food through mouth and digest it in specific organs for digestion. The undigested food is defecated. The food we take passes through a specific canal which begins with buccal cavity and ends at the anus. This canal is called alimentary canal or the digestive tract. The parts of the alimentary canal are buccal cavity, esophagus, stomach, large intestine,
small intestine, rectum, and anus. The food gets digested gradually as it passes through the various parts of the tract. Digestive juices secreted by the salivary glands, liver, and pancreas also aid digestion. Mouth and the buccal cavity. Food intake in human beings is through mouth. This process of taking food is called ingestion. Chewing food is very necessary for proper digestion as digestion process starts in the mouth itself. What happens during chewing? The large pieces of food we eat are mechanically broken down into small pieces. Teeth helps us in doing so. Action of saliva on food. During chewing, food mixes with saliva. Saliva is secreted from salivary glands located on the lower jaw between the tongue and teeth. Saliva converts starch in the food into sugars and also softens the food. Tongue. Taste of food can be detected by the taste buds present on the tongue. Tongue is a fleshy muscular organ attached to the floor of the buccal cavity. It is free at the front and moves in all directions. Taste buds appear as small bumps on the tongue and have different regions which help us enjoy different tastes. Esophagus or food pipe. The swallowed food from the mouth passes onto the esophagus. The epiglottis, which is a flap-like structure behind the tongue, directs the food into the esophagus and prevents entry into the larynx. The peristaltic movements of the esophagus helps the food to move down the tract till it reaches the stomach. Stomach. Stomach is a bag-like structure with thick wall. It is in the shape of a flattened U and is the widest part in the alimentary canal. The food that enters the stomach is churned and mixes with the mucus, hydrochloric acid and digestive juices secreted by the inner lining of the stomach. The acid helps to kill the bacteria present in the food. It also makes the medium in the stomach acidic. The digestive juices secreted by the stomach break down proteins into simpler substances. Then the food is emptied into small intestine. Small intestine. Small intestine is a highly coiled structure and is about 7.5 meters long. As soon as the small intestine receives food from the stomach, the digestive juices from liver and pancreas are mixed into it. Liver. Liver is the largest gland in the human body and is situated in the upper side of the abdomen. To the right, it is reddish-brown in color. It secretes bile, which breaks down fats. Bile is stored in gallbladder between meals. Pancreas. Pancreas is a leaf-shaped and cream-colored gland located just below the stomach. It secretes pancreatic juice, which acts and breaks down carbohydrates, proteins, and fats. After this is completed, the partially digested food reaches the lower part of the small intestine, where intestinal juices act upon the food and completes digestion of any remaining components in food. The carbohydrates in the food break down into sugars like glucose, fats into fatty acids, and glycerol, and proteins into amino acids. The food consumed is digested and is now ready to be absorbed into the blood. Absorption of food in the small intestine. The inner wall of the small intestine has finger-like projections called villi, which have a network of thin blood vessels close to the surface. The villus increases the surface area of absorption and absorbs the digested food materials.
The substances thus absorbed are transported through the bloodstream to different organs in the body and are used to build complex substances like proteins. This process is called assimilation. In the cells, glucose breaks down into carbon dioxide and water with the help of oxygen and releases energy. The undigested and unabsorbed food enters the large intestine. Large intestine. The large intestine is wider than small intestine and measures 1.5 meters in length. Once the undigested food enters the large intestine, it absorbs water and some salts from it and passes the remaining waste into the rectum. Here it remains as semi-solid fecus. The fecal matter is removed through the anus. This is called egestion.